ફેરીના કુલ આવક તેના કુલ ખર્ચથી વધારે થાય તો ફેરીને શું મળે છે? નફો મળે છે. કોઈ પણ જે ફેરી ઉત્પાદન કરે છે એની પાછળ જે ખર્ચ થાય છે એ ખર્ચ કરતાં વધારે જ્યારે વ્યક્તિને આ ફેરીની આવક પ્રાપ્ત થાય છે ત્યારે એને નફામાં શું થશે? વધારો થાય છે. કુલ આવક તેના કુલ ખર્ચથી ઓછી થાય તો ફેરીને ખોટનો સામનો કરવો પડે છે. જ્યારે જે કોઈ પણ જે ફેરી છે એ જેટલા પણ એકમનું ઉત્પાદન કરે છે એની પાછળ જે ખર્ચ થાય છે એ ખર્ચ કરતાં જો કુલ જો આવક ઓછી થાય તો પેઢીને શું જાય? લોસ જાય, નુકસાન જાય છે. એટલે કે પેઢીને શું થાય છે? ખોટ જાય છે. પરંતુ નફાનું જે વિશ્લેષણ છે એ વિશ્લેષણમાં કુલ આવક કરતાં સરેરાશ આવકના સીમાદંડનો ખ્યાલ વધારે મહત્ત્વનો બને છે. હવે જે કુલ આ જે આવક છે એ કુલ આવકની અંદર એની અંદર જે નફાનું જે વિશ્લેષણ કરવામાં આવે છે એ નફાના વિશ્લેષણમાં કુલ આવક કરતાં જે સરેરાશ આવક અને જે સીમાંત આવક છે એ બંને આવકનો જે ખ્યાલ છે વધારે મહત્ત્વ બને છે. તેથી આપણે સૌ પ્રથમ જે આવકના જે વિવિધ ખ્યાલો છે જે કે કુલ આવક છે, સરેરાશ આવક છે, સીમાંત આવક છે એના વિશે આપણે સમજીએ. સૌથી પહેલાં જે કુલ આવક કેટલી હશે? કુલ આવકને આપણે સામાન્ય ભાષામાં કહીએ કે કોઈ પણ જે પેઢી ઉદ્યોગો છે એ કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરે છે, કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરીને જે એકમો જેટલા વેચે છે અને જે નાણાં મેળવે છે તેને શું કહેવાય છે? આવક કહેવાય છે. જેને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છે? રેવન્યુ કહીએ છીએ. એટલે કે પેઢી ઉત્પાદન કરેલા જે એકમો છે એ એકમો વેચીને નાણાં મેળવે છે તેને આવક કહે છે. પેઢીની કુલ આવક પેઢીના તેના જે વેચાણમાંથી જે આવક મેળવેલી હોય છે તે આવક અને આ રકમની કુલ આવક અથવા તો વેચાણ આવક તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે જે પેઢી છે એ પેઢી જેટલા પણ એકમો જેટલા વેચે છે અને એ વેચીને નાણાં મેળવે છે તેને આવક કહે છે. પેઢીની કુલ આવક પેઢીના જે વેચાણના જે એકમો છે એ વેચાણમાંથી જે આવક મેળવી હોય તે આવકને આ રકમની કુલ આવક અથવા તો વેચાણ આવક તરીકે પણ ઓળખવામાં આવે છે. પેઢીની કુલ આવકનો વધારો બે બાબતો પર ધ્યાન રાખે છે. પેઢીની જે કુલ આવક છે એ કુલ આવકનો આધાર બે બાબતો પર રહેલો છે. એક તો એકમની કિંમત અને કુલ જે વેચાણ છે આ બંને બાબતો પર પેઢીની જે કુલ આવકનો આધાર છે. જો આ બંને પરિબળો અથવા તો કોઈ પણ એક પરિબળ બદલાય તો પેઢીની આવકમાં શું થાય છે? બદલાય છે. એટલે કે પેઢીની જે કુલ આવક છે એ કુલ આવકનો જે આધાર છે જે એ બે બાબતો પર ધ્યાન આપે છે. એક તો એકમની કિંમત છે અને જે કુલ વેચાણ છે આ બંને પરિબળોમાંથી જો ફેરફાર થાય તો જે કુલ જે આવક છે જે નફો છે પેઢીની જે કુલ આવક છે એ આવક પણ શું થાય છે? બદલાય છે. એટલે કે પેઢીની આવકમાં પણ ફેરફાર થાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે કુલ આવકને સમજીએ કે એક પેઢી છે, એક પેઢી પેનનું જે ઉત્પાદન કરે છે પેઢી જે પેનની બજાર કિંમત એકમ દીઠ રૂપિયા 50 રાખી હોય અને પેઢીનું જે કુલ વેચાણ છે એ કુલ વેચાણ આ કિંમતે 100 એકમનું થતું હોય તો પેઢીની કુલ આવક આપણે ગણીએ કે 100 ગુણ્યા 50 કરીએ બરાબર છે તો કેટલા થાય? 5000 થશે. હવે જે કુલ આવક છે એ શું થઈ? 5000 પેઢીની શું થઈ? કુલ આવક થઈ. હવે જ્યારે બે બાબતો છે આવક પર, એક તો કિંમત અને કુલ જે વેચાણ છે, જો કિંમત અને કુલ જે વેચાણ છે એ કુલ ફેરફાર થાય પેઢીની જે કુલ આવક છે એ કુલ આવકમાં પણ શું થશે? ફેરફાર થશે. જો વેચાણના એકમો વધે કે ઘટે, જો વેચાણના જે એકમો છે એકમોમાં જે આપણે વાત કરીએ કે 100 એકમોનું વેચાણ થયું છે તો પેઢીને એક કિંમત એની 50 રૂપિયા કિંમત રાખી છે તો એને 5000 શું થાય છે? આવક થાય છે. હવે જે 100 એકમો છે, 100 એકમ કરતાં જે 110 છે કે એનાથી વધારે એકમોનું વેચાણ થયું છે તો પેઢીની આવકમાં શું થશે? વધારો થશે. હવે 100માંથી કદાચ ઘટાડો થાય, 80 ને એવું થાય કે 95 પણ થાય તો પણ પેઢીની કુલ જે આવક છે એ કુલ આવકમાં શું થશે? ઘટાડો થશે. એટલે કે વેચાણના એકમો વધે કે ઘટે અથવા તો કિંમત વધે કે ઘટે બંને જે ફેરફારો છે એ ફેરફાર થાય ત્યારે પેઢીની જે કુલ આવક છે એ કુલ આવકની રકમમાં પણ શું થાય છે? ફેરફાર થાય છે. એટલે જે કુલ રકમ છે, કુલ જે આવક છે પેઢીની એ પણ બદલાય છે. હવે આપણે બીજો એક ખ્યાલ છે આપણે સરેરાશ આવક. સરેરાશ આવક એટલે શું? કોઈ પેઢીની જે સરેરાશ આવક છે એ પેઢીની કુલ આવકને પેઢીના કુલ જે ઉત્પાદનના જે એકમો છે અથવા તો જે વેચાણના એકમોથી માપવાથી મળે છે. સરેરાશ આવક એટલે પેઢીની કુલ આવક કે પેઢીના જે કુલ ઉત્પાદન
તે કરે છે જેટલી પણ જે 1000 જે પેનો છે એ 1000 પેનોને 50 રૂપિયા કિંમતે વેચે છે એટલે કે પેઢી છે બધા એકમનું જે વેચાણ છે એક સરખી કિંમતે કરે છે ત્યારે એને સરેરાશ આવો કિંમત જેટલી પ્રાપ્ત થાય છે એમ માની લેવામાં આવે છે જો કિંમત અને સરેરાશ આવક સરખા હોય જો કિંમત અને જે સરેરાશ જે આવક છે એ આવક સરખા હોય તો ઉત્પાદકો માટે તે વસ્તુની માંગ રેખા એ જ એના માટે છે કે શું બનશે આવકની રેખા થાય છે માંગ રેખા જુદી જુદી કિંમતે ગ્રાહકો વસ્તુના કેટલા એકમો ખરીદવા તૈયાર થાય છે તે બતાવે છે હવે જે માંગ રેખા છે આપણે જોયું છે કે આપણે માંગનો નિયમ કે હોય જ્યારે વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે માંગમાં શું થાય છે વધારો થાય છે એટલે કે માંગ રેખા છે જુદી જુદી કિંમતે જે ગ્રાહકો છે એ ગ્રાહકો વસ્તુના કેટલા એકમો છે એ એકમો ખરીદવા માટે તૈયાર થાય છે તે બતાવે છે જ્યારે જે સરેરાશ આવકની જે રેખા છે એ રેખાના વસ્તુના વેચાણના જુદા જુદા પ્રમાણ સાથે સંકળાયેલી હોય સંકળાયેલી સરેરાશ આવક દર્શાવે છે આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે ઘટે જ્યારે એની કિંમત ઘટે કે વધે ત્યારે ઉત્પાદનની દ્રષ્ટિ જે સરેરાશ આવક છે એ સરેરાશ આવક તે ગ્રાહકની દ્રષ્ટિ શું ગણાશે કિંમત ગણાશે પેઢી છે જે ઉત્પાદક છે એ ઉત્પાદનની દ્રષ્ટિએ શું થશે આવક થશે જ્યારે ગ્રાહકની દ્રષ્ટિએ શું થશે કિંમત ગણાશે હવે એના પછી જે ત્રીજો ખ્યાલ છે સીમાંત આવક પેઢીની સરેરાશ આવક એ વસ્તુની એકમની વેચાણ આવક છે જ્યારે સીમાંત આવક એ વસ્તુના વધારાનું જે એક એકમનું વેચાણ થાય છે ત્યારે સીમાંત આવક એને કહેવામાં આવે છે સીમાંત આવક એટલે કે વસ્તુના જે વધારાનું એકમ છે આપણે પેનની વાત કરી કે ભાઈ કોઈ પેઢી છે 1000 પેનનું શું કરે છે વેચાણ કરે છે બરાબર છે 50 રૂપિયા કિંમતની એક પેન વેચે છે તો એને 50000 આવક પ્રાપ્ત થાય છે હવે કોઈ પેઢી 1000ની એક બોલપેન વેચે તો એની 50 રૂપિયાની આવકમાં શું થશે વધારો થશે એટલે કે વસ્તુ કોઈપણ જે પેઢી છે એ વસ્તુના વધારાના એકમનું વેચાણ કરીને મેળવતી જે આવક છે એ આવક શું ગણાશે સીમાંત આવક ગણાશે વસ્તુના વધારાના એકમના વેચાણના પરિણામે પેઢીની જે કુલ વેચાણ છે એ કુલ વેચાણ આવકમાં જે વધારો થાય છે તેને શું કહેવાય છે સીમાંત આવક કહેવામાં આવે છે એક ઉદાહરણ તરીકે જોઈએ કે પેઢી છે એ પેઢી 1000 પેનનું વેચાણ કરીને 50000 મેળવતી હોય હવે એક જે પેઢી છે 1001 પેનનું વેચાણ કરે છે 1001 પેનના જે એકમો છે એ એકમનું વેચાણ કરે છે અને પેઢીની જે કુલ આવક છે એ કુલ આવક કેટલી થશે 50045 થશે તો પેઢીની જે આવક 45 રૂપિયાનો જે વધારો થયો છે એ વધારો શું ગણાશે સીમાંત આવક ગણાશે કારણ કે પેઢીએ જે ઉત્પાદનના વેચાણનું જે એકમોનું શું થયો થયો વધારો થયો એ વધારાના લીધે કઈ આવક પ્રાપ્ત થઈ સીમાંત આવક પ્રાપ્ત થઈ એટલે કે જે 45 રૂપિયા છે એ 45 રૂપિયા શું ગણાશે સીમાંત આવક છે આ વસ્તુના વધારાના એકમોને વેચાણથી પેઢીની આવકમાં જે વધારો થાય છે તેને સીમાંત આવક કહેવામાં આવે છે એના પછી આપણે જોઈએ પૂર્ણ હરીફાઈવાળા બજારમાં કુલ આવક સીમાંત આવક અને સરેરાશ આવક સમાન એકરૂપ વસ્તુની અસંખ્ય વેચનારાઓને શું હોય છે ખરીદનારા હોય છે
સાબુ છે તો બજારની અંદર શું એક જ કંપનીનો સાબુ મળે છે ના ઘણી બધી કંપનીઓના શું મળે છે સાબુ મળે છે તો એક હજાર કેવું કહેવાય છે થોડા ફરી ફાઈવાનું બજાર કારણ કે એક જ જેવી વસ્તુ જે ઉત્પાદન કરનાર ઘણી બધી કંપનીઓ હોય છે એટલે કે અસંખ્ય જે વેચનારા અને અસંખ્ય ખરીદનાર હોય છે વેચનાર અને ખરીદનાર બજારની પરિસ્થિતિનું સંપૂર્ણ શું હોય છે જ્ઞાન હોય છે પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર જે વેચનાર છે એટલે કે જે ઉત્પાદક છે અને જે ખરીદનાર છે એટલે કે જે ગ્રાહક છે એ ગ્રાહક અને ઉત્પાદક બંનેને જે બજારની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું સંપૂર્ણ શું હોય છે જ્ઞાન હોય છે ઉત્પાદકને ખબર છે કે ભાઈ બજારની અંદર કયા પ્રકારની વસ્તુની માંગ વધારે છે કે ઓછી છે અને જે ગ્રાહક છે એ ગ્રાહકને પણ ખબર છે આપણે બજારમાં ખરીદવા માટે કોઈ પણ વસ્તુ જોઈએ છે એ શાકભાજી ખરીદતા હોય કે કપડાં અથવા કોઈ પણ વસ્તુ તો આપણને બજાર અંદર સંપૂર્ણ શું હોય છે જ્ઞાન હોય છે કે ભાઈ આ વસ્તુ આટલા કિંમતની મળે છે એટલે કે જે ઉત્પાદક અને ખરીદનાર બંનેની બજારની પરિસ્થિતિનું સંપૂર્ણ જ્ઞાન છે કિંમત અને માંગ પુરવઠા દ્વારા નક્કી થાય છે આપણે અગાઉ પણ ભણી ગયા કે ભાઈ જે કિંમત નિર્ધારણ થાય છે કોઈ પણ વસ્તુની જે કિંમત નક્કી થાય છે સેના આધારે નક્કી થાય છે એ માટે બે પરિબળો છે એક તો માંગ અને પુરવઠો કે કોઈ પણ વસ્તુની બજારમાં માંગ કેટલી છે એની સામે પુરવઠો કેટલો છે એના આધારે માંગ અને પુરવઠાને આધારે કિંમત નક્કી થાય છે અને પેટી નક્કી થયેલી જે કિંમત છે એ કિંમતે શું કરે છે વેચાણ કરે છે કોઈ પેઢી કિંમત ઉપર અસર કરી શકતી નથી એટલે જે કોઈ ઉત્પાદક કે જે પેઢી છે એ પેઢી કિંમત પર અસર કરી શકતી નથી કોઈ ઉત્પાદક છે કે પેઢી એવું ઈચ્છે કે ભાઈ મારી વસ્તુની આટલી જ કિંમતે મારે બજારમાં વેચાણ કરવું છે તે શક્ય નથી કારણ કે ગ્રાહકો છે ગ્રાહકોને જ્યાં સસ્તી પડશે અથવા તો એની અવેજીમાં બીજી વસ્તુ જો સસ્તી મળશે તો ગ્રાહકો શું કહે છે કે બીજી વસ્તુ ખરીદશે એટલે કે જે પેઢી છે એ પેઢી કિંમત પર અસર કરી શકતી નથી
समांतर छे आकृतिमां पेटीनी जे आवक रेखा छे ए आवक रेखा दर्शावे छे के मतलब पेटी अंदर जे ત્રણ બાબતો છે એ ત્રણ બાબતો જોઈ શકાય છે કે પૂર્ણ થઈ ગયેલા બજારની અંદર પેટીની જે સીમાંત આવક ને સરેરાશ આવક સ્થિર અને એક એક સમાન હોવાથી એક જ જે રેખા છે એક જ રેખા ડિજિટ દ્વારા દર્શાવે છે પૂર્ણ આવક રેખા વાળા બજારની અંદર જે કુલ જે આવક છે એક સોરી જે સરેરાશ આવક ને જે સ્થિર સરેરાશ આવક ને જે સીમાંત આવક છે બંને કેવી રહે છે સ્થિર જ રહે છે એમાં કોઈ વધારો કે ઘટાડો થતો નથી એક સમાન હોવાથી એક જ જે રેખા છે એ ડીડી રેખા દર્શાવી શકાય છે ડીડી રેખા ઉપરના જે બિંદુઓ છે એ સરેરાશ આવક અને સીમાંત આવક દર્શાવે છે સરેરાશ અને સીમાંત આવક એક્સ અક્ષને સમાંતર એક જ રેખાની અંદર ડીડી રેખા પર દર્શાવેલ છે કારણ કે સરેરાશ આવક રેખા અને સીમાંત આવક રેખા એક મિનિટની અંદર શું થાય છે ફળી જાય છે કે તે બંનેની આવક કેવી સરખી 50 રૂપિયા પ્રાપ્ત થાય છે આ રેખાનો જે ઢાળ છે આ રેખાનો ઢાળ કેવો હોય છે શૂન્ય છે કુલ આવક રેખા જે છે ઓઆર છે એ ઓઆર જમણી બાજુ ઉપર તરફ જતી રેખા છે આ જે ઓઆર રેખા છે એ ડાબી દિશાની તરફ છે જમણી તરફની ઉપર તરફની રેખા છે જે ઓ બિંદુ જે ઓ બિંદુ છે એ ઓ બિંદુ અંદર શું છે ઉદ્ગમ બિંદુ છે જે 45 અંશના ખૂણે રહેલી છે આ રેખા દર્શાવે છે કે વસ્તુના વેચાણ વધતા સપ્રમાણ દરે જે કુલ આવક વધે છે તેથી આ જે રેખા છે આ રેખાનું ઢાળ હકારાત્મક અને કેવો હોય છે સપ્રમાણ હોય છે